નમસ્કાર મિત્રો, હું પરેશ ચાવડા જ્ઞાન સ્વરૂપ જીકે ગુજરાતીની યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે વાત કરીશું સામાજિક વિજ્ઞાન ટેસ્ટ શ્રેણી ભાગ 9 અંતર્ગત જે 8મા ધોરણના પ્રથમ સત્રનું 9મું લેશન છે એની ટેસ્ટ શ્રેણી છે આપની સમક્ષ રાખી રહ્યા છે। આશા રાખીએ કે આગળની તમામ શ્રેણીઓ છે એ આપણે પૂર્ણ કરી હશે અને તમામના પ્રમાણપત્ર છે આપણે ડાઉનલોડ પણ કરી લીધા હશે। ભવિષ્યમાં અમારા દ્વારા કોઈ એકાદ એવું આયોજન થશે કે આપે આ વર્ષ દરમિયાન જેટલા બી ઈ પ્રમાણપત્રો મેળવેલા છે એ તમામને ઈ પ્રમાણપત્રો એકત્ર કરી અને પછી આપે અભ્યાસમાં કેટલું કાર્ય છે એ વધારે સારું કરેલું છે તેને અનુસંધાને આપને શાળા કક્ષાએ નવાજવામાં આવશે અથવા તો આપને કોઈ એક પુરસ્કાર છે એ પહોંચાડવામાં આવશે। તો કરીએ મિત્રો શરૂઆત। આજનો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રવાદના ઉદયની મહત્વની પ્રથમ ઘટના કોને ગણી શકાય? તો 1857નો જે સ્વાતંત્ર્ય સંગ્રામ છે એ રાષ્ટ્રવાદના ઉદયની મહત્વની ઘટના ગણાવી શકાય। ત્યાર પછી બીજો પ્રશ્ન છે આજનો એ છે કે ભાઈ જમીનદારો અને ખેડૂતોએ શા માટે સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર ભાગ લીધેલો? તો જમીનદારો અને ખેડૂતો છે એના ધંધા રોજગાર છે ભાંગી ગયા હતા। વ્યાજ પ્રથાને કારણે જમીન છે દેવામાં ડૂબી ગઈ હતી। એ માટે જે જમીન વિહોણા થયેલા અને જમીન વિહોણા થયા એને કારણે તેઓ સ્વાતંત્ર્ય સંગ્રામ છે તેની અંદર જોડાયા। ત્યાર પછીનો પ્રશ્ન, અંગ્રેજ લશ્કરમાં ઊંચા હોદ્દાઓ કોના માટે અનામત રાખવામાં આવતા હતા? તો તે ભારતના યુવાનો માટે નહીં, સામાન્ય માણસો માટે પણ નહીં, પણ અંગ્રેજો માટે એ જે હોદ્દાઓ છે એ રિઝર્વ રાખવામાં આવતા હતા અથવા અનામત રાખવામાં આવતા હતા। અંગ્રેજોના લશ્કર પાયદળમાં હિન્દી સિપાહીઓને કેટલો પગાર મળતો હતો? તો અંગ્રેજોના લશ્કર પાયદળ એટલે કે જે ભૂમિદળ છે એની અંદર જે ભારતીય યુવાનો હોય અને એની સિપાહી તરીકેની જે નોકરી છે સ્વીકારી હોય તો એનો પગાર કેટલો હતો? તો એનો માત્ર પગાર 7 રૂપિયા હતો। જ્યારે અંગ્રેજ કોઈ યુવાન હોય તો એનો પગાર છે એ 150 રૂપિયા હતો, બરાબર? તો અહીંયા માત્ર 7 રૂપિયાનું મહેનતાણું છે એ ભારતના વ્યક્તિઓને આપવામાં આવતું હતું। અંગ્રેજોના સમયે ભારતીયોમાં કઈ સમુદ્ર બાબતની માન્યતા પ્રવર્તતી હતી? તો અંગ્રેજોના સમયે ભારતીય લોકોમાં સમુદ્ર બાબતની માન્યતા એ હતી કે હિન્દીઓએ સમુદ્ર ન ઓળંગવું જોઈએ, એટલે કે વિદેશની અંદર મુસાફરી છે એ ન કરવી જોઈએ અથવા વિદેશમાં જવું જોઈએ નહીં, એ પ્રકારના ટૂંકમાં દરિયો ઓળંગી અને સામે કાંઠે ન જવું એ પ્રકારની માન્યતા છે એ પ્રવર્તતી હતી। ત્યાર પછીનો પ્રશ્ન છે, એનફિલ્ડ રાઇફલ બનાવવામાં ગાય અને બીજા કયા પ્રાણીના માંસનો ઉપયોગ થતો હતો? તો ગાય અને ડુક્કર જે પ્રાણી છે એના માંસનો ઉપયોગ છે એ થતો હતો। એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરતી વખતે શેના વડે તેને તોડવી પડતી? તો તેને દાંત વડે તોડવી પડતી હતી। સૌપ્રથમ બરાકપુરની કેટલામી પલટને ચરબીવાળી કારતૂસો અડકવાની ના પાડેલી? તો બરાકપુરની જે 19મી પલટન હતી એ 19મી પલટને આ ચરબીવાળી કારતૂસ અડવાની ના પાડી હતી। ઈસવીસન 1857ની કઈ તારીખે સમગ્ર દેશમાં સંગ્રામ કરવાનું આયોજન હતું? તો 1857ની 31મી મેએ સમગ્ર દેશની અંદર સંગ્રામ કરવાનું આયોજન છે એ નક્કી થયેલું। ત્યાર પછીનો પ્રશ્ન, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ બનેલું? તો શ્રી મંગલ પાંડે છે એ 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ બનેલા। મંગલ પાંડેને ફાંસી કઈ તારીખે આપવામાં આવી હતી? તો 8મી એપ્રિલ 1857ના રોજ મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી હતી। ત્યાર પછી મેરઠના સિપાહીઓએ દિલ્હીનો કબજો લઈ અને કોને હિંદના સમ્રાટ તરીકે જાહેર કર્યા? તો બહાદુર શાહ જફરને હિંદના સમ્રાટ તરીકે જાહેર કરેલા। કાનપુરના સ્વાતંત્ર્ય સંગ્રામની જવાબદારી કોણે સ્વીકારી હતી? તો નાના સાહેબ પેશવાએ કાનપુરના સ્વાતંત્ર્ય સંગ્રામની જવાબદારી સ્વીકારી હતી। કુંવરસિંહ કયા રાજ્યના જાગીરદાર હતા? તો કુંવરસિંહ જગદીશપુર રાજ્યના જાગીરદાર હતા। 70 વર્ષની વયે કયા વ્યક્તિએ પોતાના હાથનો ઝેર શરીરમાં ન પ્રસરે તે માટે હાથને કાપી નાખ્યો હતો? તો કુંવરસિંહે
ગોળી લાગેલી અને એને કારણે જે ગોળીનું ઝેર છે એ સમગ્ર શરીરમાં ન પ્રસરે એ માટે પોતાનો હાથ કાપી અને ગંગામાં પધરાવી દીધો હતો. તો અહીંયા જવાબ આવશે કુંવરસિંહ. અંગ્રેજ અધિકારીના કહેવા મુજબ 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના બાહોશ સ્ત્રી નેતા કોણ ગણી શકાય? તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ એ 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના બાહોશ સ્ત્રી નેતાઓમાં સ્થાન પામે છે અને એ અંગ્રેજોએ પણ સ્વીકાર્યું છે. કાનપુરના સૈન્યની જવાબદારી કયા શક્તિશાળી વ્યક્તિએ સંભાળી હતી? તો કાનપુરના સૈન્યની જવાબદારી તાત્યા ટોપેએ સંભાળી હતી. ડિસેમ્બર 1858માં સૈન્ય સાથે તાત્યા ટોપે ગુજરાતના કયા વિસ્તારમાં રોકાયો હતો? તો એ 1858માં ડિસેમ્બરના મહિનામાં તે પંચમહાલ, ગુજરાત રાજ્યના પંચમહાલની અંદર રોકાયા હતા. અંગ્રેજોના તોપના ગોળાઓને ઠંડા કરવાનો રસ્તો કઈ જાતિની સ્ત્રીઓએ શોધી કાઢ્યો હતો? તો વાઘેર જાતિની સ્ત્રીઓએ શોધી કાઢ્યો હતો, જે ઓખા મંડળના વિસ્તારમાં એ વસવાટ કરે છે. એ વાઘેર જાતિની સ્ત્રીઓએ અંગ્રેજોના તોપના ગોળાને ઠંડા કરવાનો રસ્તો છે એ શોધી કાઢેલો. જેને આપણે બધી ગોદડા છે એને પાણીવાળા કરી પલાળે અને પછી એમાં તોપના ગોળા છે એ લોકોએ જીતી લીધેલા. બહાદુર શાહની બેગમનું નામ શું હતું? તો જિન્નત મહાલ એ બહાદુર શાહની બેગમ હતા. બહાદુર શાહ અને બેગમને કઈ જગ્યાએ કેદ રાખવામાં આવ્યા હતા? તો તેઓને રંગૂનની જેલમાં કેદ રાખવામાં આવેલા. કોના કારણે ઝાંસીનું પતન થયું? તો એક વિશ્વાસઘાતીના કારણે ઝાંસીનું પતન થયું. એક માન્યતા મુજબ તાત્યાએ જીવનના અંતિમ વર્ષો ક્યાં ગાળ્યા હોવાનું મનાય છે? તો નવસારીની અંદર અંતિમ વર્ષો તેણે ગાળ્યા હોવાનું મનાય છે. સંગ્રામ વખતે શીખો અને ગુરખાઓ કોના પક્ષે રહીને લડતા હતા? તો તેઓ અંગ્રેજોના પક્ષે રહી અને લડાઈ લડતા હતા. નાના સાહેબ પેશવા અંતિમ પરાજય બાદ કઈ તરફ ગયા હોવાનું મનાય છે? તો તેઓ નેપાળ તરફ ગયા હોવાનું મનાય છે. મિત્રો, કેવો લાગ્યો આપને આ ટેસ્ટ શ્રેણી નંબર 9નો વિડીયો? જો આપને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તેને લાઇક કરો, શેર કરો અને વિડીયો જોયા બાદ ટેસ્ટ ભરવાનું ચૂકશો નહીં. ઉપરાંત કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું પણ ચૂકશો નહીં. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.